નમસ્કાર દર્શક મિત્રો, ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. ડેટા સ્ટ્રક્ચરમાં સોર્ટિંગ ટેકનિક્સમાં આપણી નેક્સ્ટ ટેકનિક આવે છે સોર્ટિંગની અંદર બકેટ સોર્ટ. તમને લોકોને નામ ઉપરથી જ આઈડિયા આવતો હશે બકેટ, બરાબર. આવું જ કાંઈક કામ છે એ ટાઈપનું તમારે આ સોર્ટિંગની કરશે તમારું. પહેલી વસ્તુ તેનું બીજું નામ છે રેડિક્સ સોર્ટ. હવે જ્યારે તમે કોઈ વસ્તુ સોર્ટિંગ કરતા હો, એમાં નોન ન્યુમેરિકલ ડેટા સોર્ટિંગ કરવાનો આવે, બરાબર, ABCD ને એ ટાઈપનો ડેટા તમને આવે સોર્ટ કરવાનો, ત્યારે આ સોર્ટ છે એ યુઝ થશે. ઇફ વી વોન્ટ ટુ સોર્ટ લિસ્ટ ઓફ ઇંગ્લિશ વર્ડ યુઝ ધીસ સોર્ટ. એટલે એવો કોઈ પણ પ્રકારનું સોર્ટિંગ આવે જે નોન ન્યુમેરિક છે, ત્યારે આ જે બકેટ સોર્ટ છે એ બકેટ સોર્ટ યુઝ થશે. હવે નેક્સ્ટ આપણે એનું એક એક્ઝામ્પલ જોઈએ. ત્યારબાદ આપણે બકેટ સોર્ટનું એક એક્ઝામ્પલ જોઈએ. હવે એની અંદર આપણે જોઈએ તો કે પહેલી વેલ્યુ છે 0, 1, 0, 2, 0, 6 અને 0, બરાબર છે. આપણે ટોટલ 0થી લઈ અને 9 સુધીના બકેટ બનાવશું. ઝીરોથી લઈ અને 9 સુધીના બકેટ બનાવ્યા. હવે આમાં આગળ જુઓ 0, 1, 0, 0, 0, 6 અને 0, બરાબર. આપણે પાછળની વેલ્યુ લેવી હોય તો લઈ શકીએ, બરાબર. 2, 3, 7 આપણે 1 by 1 લઈએ. પહેલાં અહીંયા છેલ્લે લાસ્ટમાં 2 આપેલા 0, 4, 2, તો એ જશે 2 નંબરના ઓલામાં 0, 4, 2. સેકન્ડ આવે છે લાસ્ટમાં 3 આપેલો છે એટલે 3 નંબરના બકેટમાં જશે 133. પછી આપેલો છે લાસ્ટમાં 7 તો 0, 0, 7. પછી આપેલું છે 0, 2, 3 એટલે લાસ્ટમાં 3 આવે છે તો એને આપણે મોકલીએ અહીંયા 0, 2, 3. પછી આવે છે 0, 7, 4. 4 ક્યાં છે આપણો? અહીંયા 0, 7, 4. પછી આપેલો છે 670 એટલે એ જશે 0માં 670. પછી આપેલું છે 0, 4, 9 તો એ જશે તમારું અહીંયા, બરાબર. આ રીતના હજી આપણે જે લાસ્ટની જે વેલ્યુ છે 2, 3, 7 એ પ્રમાણે બકેટની અંદર ગોઠવા. હવે નેક્સ્ટ સ્ટેપ આપણે શું કરશું? 670, બરાબર. 0, 4, 2, 0, 2, 3 તો આ બેમાં હજી વસ્તુ છે એ ઉપર નીચે થાય એવી છે. એટલે પહેલાં આવશે 0, 2, 3 અને પછી ઉપર આવશે એની ઉપર 133, બરાબર. એ જ રીતના નેક્સ્ટ સ્ટેપ તમારે શું કરવાનું છે કે નેક્સ્ટ સ્ટેપ તમારે આપણે લઈએ 4, 3, 0, 2, 7, 7 અને 4. એ જ રીતના પાછું સેકન્ડ આવી જ રીતના બકેટ દોરી નાખવાના. મારે જગ્યા નથી એટલે હું આ વસ્તુ પછી રિમૂવ કરી દઉં છું. તમારે આ જ રીતના સેકન્ડ બકેટ દોરવાના. વચ્ચે આપેલું છે 4, 0, 4, 2. પછી આપેલો છે 133, 0, 0, 7. પછી આપેલો 0, 23, 0, 23. 0, 7, 4 વચ્ચે આવે છે 0, 7, 4. 6, 7, 0 એટલે એ આવશે 6, 7, 0 અને 0, 4, 9 એટલે 0, 4, 9 આવે છે અહીંયા, બરાબર. આની અંદર જો બે વેલ્યુ છે, એ બે વેલ્યુનું અંદરો અંદર સોર્ટિંગ થઈ જશે. પછી નેક્સ્ટ પાછું તમારે જે આગળની વેલ્યુ છે, બરાબર, એ વેલ્યુને પાછું ટાર્ગેટ કરવાનું, પાછું બકેટ બનાવવાનું. બરાબર. પહેલાં શું છે 0 તો કે 0, 4, 2. પછી આવે છે 133. પછી છે 0, 0, 7. પછી છે 0, 23.
પછી છે 074 670 અને 049. હવે આપણું ફાઇનલ સોર્ટિંગ કરીએ. પહેલું તો આ બકેટ આપણું ભરેલું છે, એની અંદર સોર્ટિંગ કરે. સૌથી નાનામાં નાની વેલ્યુ કઈ છે તો કે 007. 007 મૂક્યું. પછી એની કરતાં મોટામાં મોટી વેલ્યુ કઈ છે તો કે એના પછી મોટામાં મોટી વેલ્યુ આવે છે તો કે 023. એનાથી મોટી વેલ્યુ તો કે 042, 049 અને પછી આવે છે 074. પછી એના પછી એક નંબરનું, એમાં એક જ વેલ્યુ છે એટલે 133 આપણે અહીંયા મૂકી દઈએ. અને પછી એ કોઈ બકેટ આપણા ભરેલા નથી. લાસ્ટમાં 6માં છે 670. આ ફાઇનલ સોર્ટિંગ છે એ આપણું થઈ ગયું. જોઈ લેજો, તમે કન્ફર્મ કરી શકો છો. આ રીતના તમારું બકેટ સોર્ટિંગ છે એ વર્ક કરે છે. બરોબર, મેં આગળની વેલ્યુ બધી લીધી તો એ પ્રમાણે મેં અહીંયા બકેટમાં જે 0 થી લઈને 9 સુધીના બકેટ બનાવ્યા છે એ પ્રમાણેની વેલ્યુ ગોઠવતો ગયો. એની અંદર જે બકેટ ભરતા ફિલ થતા ગયા એમ એની અંદરનું સોર્ટિંગ છે એ પરફોર્મ થતું ગયું ને એ વેલ્યુ બધી આ ગોઠવાતી ગઈ. આ રીતના બકેટ સોર્ટિંગ આખું વર્ક કરશે. ત્યારબાદ બકેટ સોર્ટનો આપણે અલ્ગોરિધમ જોઈએ. તમે એક્ઝામ્પલ જોયું હશે તો એની ઉપરથી અલ્ગોરિધમનો આખો આઈડિયા આવી જાય તમને. એ જ રીતના આખો અલ્ગોરિધમ વર્ક કરશે. આપણે જોઈએ સ્ટેપ બાય સ્ટેપ કે પહેલાં તો શું થશે કે તમે એક તમારા એલિમેન્ટ્સ છે બરાબર ઇનપુટ કરશો એરેની અંદર, ફર્સ્ટ સ્ટેપ. સેકન્ડ સ્ટેપ તમારું આવે છે ફાઇન્ડ ધ લાર્જેસ્ટ એલિમેન્ટ. એરેની અંદર જે તમારો લાર્જેસ્ટ એલિમેન્ટ હશે ને એ ફાઇન્ડ કરવાનો છે. આપણે આની પહેલાં જે એક્ઝામ્પલ જેમાં લાર્જેસ્ટ એલિમેન્ટ કયું હતું તો કે 670. પછી થર્ડ સ્ટેપમાં ઇનિશિયલાઇઝ i is equal to 1. રિપીટ સ્ટેપ 4 and 5 until i less than equal to digit. બરોબર, પહેલાં તમારું જે થર્ડ નંબરના સ્ટેપમાં છે ને તમારું ઇનિશિયલાઇઝ i થશે 1. અને જ્યાં સુધી આ જે કન્ડિશન છે એ ટ્રુ નહીં થાય ત્યાં સુધી સ્ટેપ નંબર 4 અને 5 છે એ એનું કામ ચાલુ રાખશે. સ્ટેપ નંબર 4માં શું છે? ઇનિશિયલાઇઝ ધ બકેટ. તમારા જે કંઈ બકેટ છે ને એ બકેટ આખા બનશે, ઇનિશિયલાઇઝ થશે. એની અંદર શું થશે? કમ્પેર પોઝિશન ઓફ ઈચ એલિમેન્ટ. બધા એલિમેન્ટની જે પોઝિશન છે એ કમ્પેર થશે. એટલે આ જે તમારું સ્ટેપ છે 4 નંબરમાં એ સ્ટેપ એની અંદર જ આવી ગયું. 5th સ્ટેપ તમારો આવે છે સિલેક્ટ એલિમેન્ટ ઇન બકેટ. બકેટની અંદર જે એલિમેન્ટ છે એલિમેન્ટ બકેટમાં જવા માટે એ સિલેક્ટ કરશે. અને 6th સ્ટેપ તમારું આવે છે કે ફાઇનલી એની અંદર જે તમારો જે એરે છે, જે ડેટા નાખ્યો છે એરે ફોર્મેટની, એ આખો સોર્ટ થશે અને તમારો જે આઉટપુટ છે સોર્ટિંગ કરેલું એ તમારું ડિસ્પ્લે થશે. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.